वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरो तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः श्री हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। जय श्री स्वामी नारायण। सद्गुरु निष्कुळानंद स्वामीए हरिबळ गीताना आ पांचमा कड़वामा जीवने बळ आपवा माटे, हिम्मत राखवा माटे हरिना बळनी वात करी। वेद पुराणों में पण एवा एवा इतिहासों लखाया छे, अधमना उद्धार थया छे। अने जो एम अधमोना पापीओना उद्धार न थाय तो कथाओ शा माटे लखाय? अने भगवाननो आ धरती पर आवू पण निरर्थक थाय, धक्को थाय। तो स्वामी आगळ कहे छे के आ दुनिया में कोई पण जीव प्राणी मात्र भगवान ने भगवान ना मुक्तों ने मुकीनो एना जे आ धरती पर उतरेला यनादि मुक्तो संतो होय, भक्तो होय, ग्रस्थाश्रमय होय, एवा स्थितिवाला दादा खाचर के सूरा खाचर के पर्वतभाई एने छोड़ीने ए तो बधाय अनादि मुक्तो हता, ई कई एवा नहोता। पण ई बधाय धरती पर आव्या महाराज ने लईने, महाराज एने लईने त्यारे अनंत जीवोना कल्याण सेजे सेजे भगवाने धार्यू ने पात्र कुपात्र जोया वगर न जोई जात कुजात पुरुषोत्तम प्रगटी असाढ़ी मेघे आवी कर्या। कहे छे ने के भाई जेम वरसाद वरसे अने ई दरियो नदी तलाव कहीं जोवे खाडो टेकरो जंगल सपाट मैदान नगर शेर कहीं जोवे बदाय उपर अनराधार वर्षे ने एमा घनश्याम वर्षा छे। ए कई जात पात जोवा जाए तो कल्याण कोना थाय? ए कई एनी ए कर्म जोवा जाए, एनु कृत्य जोवा जाए तो शुं थाय? तो કે છે આ દુનિયામાં કોણ એવા છે કે જેમાં દોષ ના હોય? એમ કે છે માયાના જીવ હોય, માયામાંથી જન્મ્યા હોય, ભવભટકણમાં ભટકતા હોય સંસારના જીવ, એમાં કંઈક ને કંઈક દોષ તો હોય. સુંદર મજાની વાત આ કડવામાં છઠ્ઠામાં પણ એવી જ વાત કંઈક સ્વામી લખે છે. પહેલાં એનું ગાન કરીએ. હવેથી આપણે એવું કરીશું, આખું કડવું પહેલાં એને ગાવાનું, પછી સમય રે તો સમજવાનું. આમ તો સમજાઈ જાય એવું જ સ્વામીએ લખ્યું છે, બહુ સરળ ભાષામાં. અમુક શબ્દો એવા આવતા હોય. દોષે રહિત દેહધારી ન હોય જી, ચૌદ લોકમાં ચિંતવી જોય જી, કલંક રહિત શૂન્યા નહીં કોય જી,
नहीं असमर्थ समर्थ हता सोय जी नहीं असमर्थ समर्थ हता सोय जी समर्थ शिव ब्रह्मा सही ते जाने सहु जग सोया डाग लाग्यो जे दोयने ते कहे छे सहु कोया ये कहे छे सहु कोया इंद्र चंद्र आद्ये कई सुर असुर अनेका सबनु श्रवणे सांभळ्यो निर्दोष नहीं है नेका कृष्ण कामिनी काम वस्थई सुत सांभ सन्मुख जोया अहल्या रेणुका द्रौपदी निर्दोष न दिठा कोय पराशर नारद सौभरी सनकादिक जे सुजाना वशिष्ठ वणी विश्वामित्र एकल श्रृंगी प्रमाण केनेक कामे रोड़िया अने केनिक लीधी लोभे लाज केनेक क्रोधे कायार करी अने रोड़िया रंक ने राज एवी वातो अंतरे तोड़ी करावो तपास हारवी नहीं हिमातने मटवू नहीं हरिदास चढ़े ते पड़े खरा शू चढ़े ते पड़े खरा अने बेसे उजड़े वड़ी डाग निष्कुलानंद नवु नथी एम समझो सुभाग एम समझो सुभाग दोषे रहित देहदारी न होय जेने देह धर्यो एमा कंईक ने कंईक तो भगवान आमा शू छे महाराज सभा आ गरडामां पंक्ति करी संतोनी बे बाजू महाराज पीरसवा निकला बधु पीरसाई गयु पछी बे संतो बाकी रही गया दौड़ता दौड़ता महाराज अमे बाकी रही गया महाराज के आ बे पंक्ति में फरो तमने जे गमे ते लई लियो ई फर्या एके बधु हारू हारू लीधु बीजू तो हतुं ज अंदर पत्थर में बीजू हतुं ज अने एके बधु नबड़ू नबड़ू लीधु नबड़ू हतुं ने हारू हतुं पत्थरनी ज वात छे संतोनी वात नथी समझे नहीं तर के संतो में आवो दोष एम नबड़ू हतुं एवुं नथी एमां बधु हारू ज हतुं पण आ तो पत्थरनी वात छे શું તમારે લેવું એનો પર કહેવાનો અર્થ કે જ્યાં સારું છે ત્યાં કંઈક નબળું પણ છે કંઈક દોષ તો અમારી દેહ છે ને આ દેહ જ આ ધર્મામૃતમાં એવું સત્સંગી જીવનમાં મહારાજે કીધું સંતોના ધર્મમાં એકાંતિક ધર્મમાં કે આત્મામાં જેટલા ગુણ છે એ માયલો દેહમાં એક કંઈ નથી અર્થ શું થયો આત્મામાં જે ગુણ છે અજર અમર શાશ્વત અચ્યુત નિત્ય બુદ્ધ શુદ્ધ એ જે ગુણો છે એ દેહમાં એક કંઈ નથી અને દેહમાં જેટલા દોષ છે આત્મામાં એ કંઈ નથી થઈ ગયા બેઉ જુદા અર્થ શું થયો દેહ દોષથી ભરેલો છે આમાં ત્રિદોષ કે જ છે ને આ આયુર્વેદવાળા એ તો ખરા એ સિવાયના કેટલાય દોષ છે દોષનું ઘર જ છે આમ જો જઈને દોષોનું ધામ જ છે જે કંઈ કરાવે કોણ કરાવે પાપ કરાવે ગુંડું કર્મ કરાવે ગુંડું આચરણ જે કંઈ કરાવે કોણ કરાવે દેહ જ ઈચ્છે ને આ તમે જોવો તો આમ
ઈચ્છાની ખાઈ ફૂટે આમ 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 ખીણ જેવી, હે એ જેટલું પૂરે ને પૂરાય જ નહીં, એ બધું ક્યાંથી ને આવે છે? દેહ માગે. કોણ માગે? આંખ છે એ દેહ છે, કાન દેહ છે, આ બધું દેહ જ નો પાર્ટો છે ને, આખો દેહ જ છે ને. નવ દ્વારની નગરી, એકય અલા એકય દ્વારમાંથી સારી વસ્તુ નીકળે? વિષ્ટાનો ક્યારો કે સંતોએ તો કીધું ને, સ્વામીએ વાતોમાં લખ્યું એટલે આપણે કહેવાય. આમ તો એક રીતે જોવા જાય તો દેહ મોક્ષનું ભાથું ભરી શકાય છે, પણ ઈ મય એનાથી જુદો પડે તો, એના એની આગળ કામ લેતા આવડે તો, બાકી તો એમાં પોતાનું તો કાંઈ આવડત કે પોતાને દેહને કંઈ એવું છે કે આ જીવનો મારે મોક્ષ કરી દેવો છે? એ તો તમે જીવ એવા હિંમતવાળા બળવાળા હોય તો દેહ પાસેથી કે છે ને પત્રાવળામાં ખાઈ પીને કામ કાઢી લેવું, એટલું જ છે કામ પ્રયોજનાનું, બીજું કાંઈ છે? બાકી તો જા ત્રણ આ દેહનું ત્રણ જ નામ આપ્યા શાસ્ત્રમાં. એક, જો આ જીવ નીકળી જાય નકરો દેહ રે તો લાકડામાં બાળી દે તો એનું નામ રાખ થઈ જાય શું, અને ખાડો ગાળીને દાટી દે તો એનું એની શું થઈ જાય? માટી થઈ જાય, ધૂળ થઈ જાય. અને કંઈક શિયાળિયાને સમળા ખાઈ જાય તો વિષ્ટા થઈ જાય, શું થઈ જાય? ત્રણ જ નામ છે આ દેહના, ચોથું નામ જ નથી. આટલી જ એની વ્યાખ્યા. કેતા દોષે રહિત દેહધારી ન હોય, દેહના જ દોષો એવા છે ને, એવા દોષો દેહના, મનના, ઇન્દ્રિયોના, અંતકરણના. મહારાજ કે ચિત્તનો તો એવો સ્વભાવ જ છે કે હડેલ કૂતરું હોય ને એ જોઈ જાય ને એકવાર તો પૂજામાં બેઠા બેઠા હું યાદ કરે, બોલો હવે એમાં શું માલ હોય, કંઈ હોય તો એ ચિંતન કોનું કર્યા કરે? અને મોટા પુરુષને તો આ બધું હડેલ કૂતર એવું જ છે. આખી દુનિયા કેવી છે? પેલા સ્વરૂપાનંદ સ્વામી હતા, મહારાજ સભા ભરીને બેઠા હતા, સંતો ભક્તો બધા મહારાજની પૂજા કરવા માટે નીકળ્યા, કંઈક ને કંઈક મહારાજને અર્પણ કરે, કોઈ ફૂલ ચોખા વસ્ત્ર અલંકાર કંઈ પણ, જમવાની મેવા મીઠાઈ ફ્રટ ફ્રૂટ ફ્રૂટ બધું કંઈ મૂકતા જાય. એટલે સ્વામી એમ દૂર ખૂણામાં બેઠા એ મહારાજના દર્શન કર્યા કરે. મહારાજે કીધું સ્વામીને બોલાવો અહીંયા, સ્વામી આવ્યા કે આટલા બધા સંતો ભક્તો બધાએ મારી પૂજા કરે છે, કંઈકનું કંઈક મને અર્પણ કરે છે, તો સ્વામી તમારે કંઈ નથી અર્પણ કરવું? શું કીધું? તમારે મારી પૂજા નથી કરવી? અરે મહારાજ હું તમારી શાનાથી પૂજા કરું? કેમ? તો કે અહીં ત્રણખલાથી માંડીને ઠેઠ પ્રકૃતિ પુરુષ સુધી બધે મને તો વિષ્ટાનો ક્યારો દેખાય છે, બધું નાશવાન વસ્તુ છે, એમાં કાંઈ માલ નથી, હું તમને ચડાવું? કઈ વસ્તુ એવી છે આ લોકની કે તમને અર્પણ કરું? એટલે એનો અર્થ એવો નથી કે કંઈ ન આપવું, ભાવના છે, પ્રેમ છે એટલે બધે આપતા હોય, પણ કહેવાનો અર્થ અંતે તો જો એમાંથી ભગવાનનો સંબંધ નીકળી જાય તો એની કાંઈ વેલ્યુ, કોઈ વેલ્યુ નથી. બધું એવું છે, આ પિંડ અને પેલું બ્રહ્માંડ અંતે તો બધું હરખું જ છે. કહેવાનો અર્થ જેને દેહ ધર્યો એમાં દોસ્તો, ઘણીવાર ગુરુજી કથામાં કહે છે ને, રાજાને ત્યાં કુંવર જન્મે, રાજાને ત્યાં કુંવર જન્મે, તો કુંવરને પેટમાં દુખે, માથું દુખે, માંદોય પડે, જાડા પેશાબી થઈ જાય, ગંદોય રે, ધમાલય કરે, ન બોલવાનું બે બોલે, અનિતિ કરી આવે, કંઈક કરી આવે, બરાબર? તો એ કહેવાય હું રાજાનું કુંવર જ કહેવાય ને? એ કંઈ વાઘરીનું થઈ જાય, કોઈ બીજો મુસલમાન થઈ જાય, કંઈ બીજો થઈ જાય, હલકો થઈ જાય, બીજી કોમ થઈ જાય, પ્રજા થઈ જાય, એ તો રાજાને રાજા જ રહે. એમ માનવું કે કંઈક આપણા દેહના દોષો દેખાય, સ્વભાવ પ્રકૃતિ દેખાય, તો કોઈ દી એમ ન માનવું કે હું ભગત નથી, હું ઠગત છું એવું ન માનવું. એમ તો ખાસ કરીને પોતાના, હા પોતે માને તો બરાબર, અરે હું તો આવો છું, થોડુંક એવું રહેવું પડે તો નિર્માની રહે. અમુક દોષો છે ને ભગવાને રાખ્યા હોય, સ્વામી વાતોમાં કીધું દોષમાં દોષ જ છે કે ગુણ પણ છે?
દોષમાં દોષ જ છે કે કંઈ ગુણ પણ છે? સ્વામી કે ગુણ પણ છે. કેમ કે જો કંઈક નાના મોટા દોષો હોય ને તો એ બાને એમ કહે કે અરે રે, હું આના જેવો નથી, થોડો નિર્માની રહે, ટાઢો રહે, નહીંતર પેલો સમરૂ કાઢી જાય, અહંકાર આવી જાય, અટંટ થઈ જાય, છકી જાય, જેને કહેવાય ને છકી જાય ગુણના માને કરીને. એટલે કે છે કંઈક દોષ રાખ્યા હોય, કંઈક દોષ રહ્યા હોય, કંઈક એવી સ્વભાવ પ્રકૃતિ એકને એક કર્મો કરી અને એવી પ્રકૃતિ થઈ ગઈ હોય, એણે કરીને એવું ક્યારેય ન માનવું ભગત નથી. ઘણા એમ કે ને આપણે કંઠી પહેરો ને તો કે હું લાયક નથી. શું કે કેમ? તો હું ડુંગળી લહણ ખાઉં છું, હું બહારનું ખાઉં છું, ત્યાં સુધી કંઠીમાં હું ભગત નહીં થઈ શકું એમ કે. ભાઈ એકવાર કંઠી તો પહેર, પગલું તો પાડ, તો બીજું પગલું પડશે, પણ ત્યાંથી આગળ ઘસે જ નહીં ને. એ પોતાની જાતને જ એવો માની લે કે હું આવો છું તો હાવ ખરાબ છું, તો હા પાપી છું. એટલે પછી કંઠીએ કાઢી નાખે તો ભાઈ હું બાકી રહે. પછી તો એમ થાય હું ક્યાં ભગત છું, હું ક્યાં કંઠી પહેરું છું, એટલે હું ગમે એમ કરી શકું, ગમે ત્યાં ઓખર કરી શકું, ગમે એટલે ખાઈ પી રખડી શકું, ગમે તે ભૂંડું કર્મ કરી શકું, મને વાંધો નહીં. એને પાપ નો લાગે તો ખીલો મૂકીને તોડાવીને વહી જાય અને ગમે ત્યાં કોકના ખેતરમાં મોઢા મારે તો ભાઠા નો મળે, દંડા નો પડે. પછી કે ના, હું ક્યાં માલિકની છું, હું તો હવે છૂટી સ્વતંત્ર. જે માલિકની હોય એને જ ચિંતા હોય માલિકને, હું મારો માલિક જ નથી, ધણી હું ચિંતા, સબ બ્રહ્મ. તે બ્રહ્મ ભાઠા નો ખાઈ તો આવું છે. એટલે કહેવાનો અર્થ એ છે કે એમ માનીને એવું ના રાખવું કે ભગવાન નથી, ભગવાન ધણી છે મારો, મારાથી ભૂલ થઈ ગઈ, પણ એને શરણે હું છું, મારે એની માફી માગી પ્રાયશ્ચિત કરી અને કે પ્રમાણે આગળ જવાનું છે. કારણ કે ભગવાન તો ગુનાઓને માફ કરવા જ બેઠા છે. 14 લોકમાં ચિંતવી જોયું, કલંક રહિત શૂણ્યા નહીં કોઈ, નહીં અસમર્થ. તમે જો તો સ્વામી એ પ્રકાશ પાડવા માગે છે અહીંયા કે કોઈ એમ કહેતા હોય કે ભાઈ એકદમ ચોખ્ખો થઈને ધામમાં જાય, વાત સાચી છે, ચોખ્ખા થવાનું છે. મહારાજે કીધું કે આવા ચોખ્ખા થાઓ તેથી મારા ધામમાં જાઓ, પણ હવે એમ માને કે આવો ચોખ્ખો તો હું કોઈ દી થવાનો જ નથી, હું એટલે હું કોઈ દી ધામમાં જવાનો જ નથી, તો એ કોઈ દી નો જાય. ભગવાનનો જેને નિશ્ચય નથી એ એમ માને છે. વચનામૃતમાં મહારાજે કહ્યું, પ્રથમના 9મામાં કેમ કીધું, 9મામાં એમ કીધું કે જે એમ માનતો હોય કે અક્ષરધામના એ તેજોમય મૂળ સ્વરૂપના જ્યાં સુધી મને દર્શન નથી થયા, એ જ્યાં સુધી મને મળ્યા નથી, સાક્ષાત્કાર એનો નથી થયો, ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ નથી થયું, તો મહારાજ કે એનું કોઈ દી કલ્યાણ ન થાય. એવી હલકી વાત કરે, એના મોઢાની વાત એ ન સાંભળવી, પણ મને ભલે હું જેવો છું પણ આ મને મળ્યા છે એ સમર્થ છે. અને જેને એવો આશરો નહોતો, એવી શરણાગતિ નહોતી, એ તો ક્યાંય એટલે ક્યાંય ગમે એટલા ભલભલા હારા હતા ને તોય પડી ગયા. માટે એવા અમુક ભૂલો જોઈને, દોષ જોઈને પાછું ના પડી જવું, નાઈ ધોઈને બેઠા થઈને ચાલતા થવું પડી જાય એટલે તો કે છે આપણે જ પડી જઈશ એવું થોડું છે. આ તો હિંમત આપવાની વાત છે. હા, એટલે એવું આચરણ કરવાનું કોઈ એવું એવું આ એ ભાવ નથી કહેવાનો. પણ કે છે કલંક રહિત કોણ છે આ દુનિયામાં એમ કે છે. શું હતા? સમર્થ, નહીં અસમર્થ. શું કે છે? શિવજી કેટલા સમર્થ હતા? બ્રહ્મા કેટલા સમર્થ હતા? ભગવાને કેટલું મોટું એને કામ હોપેલું છે. અને શિવજી તો કેવા હે નીલકંઠ કહેવાય, જેને કામને બાળી નાખ્યો. કોને? શિવજીએ કામને બાળી નાખ્યો. બોલો, કામ આવ્યો એવું ધ્યાનમાં બેઠા હતા, એવી સમાધિમાં બેઠા હતા, ત્રિલોકી બળવા લાગી, ઇન્દ્રને ચિંતા થઈ, શિવજી મારું આ લઈ લે હે, તો ઇન્દ્રાસન તેને કામને મોકલો કે પાળો એને, બંધ કરાવો આ બધું, નહીં તો બધું હળગાવી નાખશે આ તપના પ્રભાવે. તે કામદેવ આવ્યો, એવો નાચને હાવભાવને કામદેવની તો શું વાત કરવાની.
એનો ભાવ મીંડો ભજવવા શિવજી આમાં ખોલીને ઉભો બોબાળી નાખ્યો. ત્યારથી એમનામાં અનંગ પડી ગયું. શું? કામદેવનું બીજું નામ શું? અનંગ, જેનું કોઈ અંગ જ નહીં. હા, અનંગ. કામદેવનું રૂપ નથી કાંઈ, અનંગ. અંગ જ નહીં કાંઈ, અદ્રશ્ય. એ ક્યારે કોનામાં પ્રવેશ કરે દેખાય? આમ આવે કાંઈ મૂર્તિમાં દેખાય કે આવડો આ એ આમાં પ્રવેશ કર્યો છે, હવે હવે હાખણો નહીં રહે. એ તો ક્યારે આવી જાય, પ્રવેશી જાય. પછી એના હાવભાવ ઉપરથી દેખાય, અંગોથી ના દેખાય પણ હા એની એક્શનથી દેખાય કે હા આમાં પ્રવેશો છે. પણ એને કામદેવને શિવજીએ બાળી નાખ્યો. બોલો કેવા હશે? તો એકવાર જો એને ઈચ્છા જન્મી તો શિવજીને પણ પાડી નાખ્યા. મોહિનીનું રૂપ જોયું તમે? જો એવા સમર્થ હતા તો પણ લપસી ગયા. બ્રહ્માની પણ એવી જ વાત છે. કેવા બ્રહ્મા? સૃષ્ટિના કરતા, ભગવાનની આજ્ઞાએ કરીને જે આ બ્રહ્માંડની સૃષ્ટિ કરે છે. દેવતાઓમાં જે મુખ્ય છે, બધાય દેવતાઓ એ બ્રહ્માની જે સ્તુતિ કરે છે, એને રાજી કરવા તપ કરે છે, અને બધાયને જે વરદાન આપે છે, આ સૃષ્ટિનું આખું સંચાલન કરે છે, કેતા ઉત્પત્તિ કરે છે, એવા બ્રહ્માને પણ આપણે આ કથાઓ બધી આગળ વચનવિધિમાં સાંભળી ગયા છીએ, એટલે બહુ વિસ્તાર નહીં કરીએ. સ્વામી કે એને જો છાંટો ઉડ્યો કે આ જે દુનિયામાં ક્યાંય એના નામનું મંદિર નહીં. બોલો, એકાદ બે જગ્યાએ ક્યાંક છે, છૂટો છે, પુષ્કરમાં છે ને. બે કે દીકરીએ સાપ, એના ઋષિઓએ સાપ દઈ દીધો કે આ જગતનો તાત બાપ થઈને આ કર્યું, શું કરે પણ. પછી તેને બહુ પસ્તાવો થયો, મોઢું દેખાડા એવું ન રહ્યું. જો થયું ને, કેવા સમર્થ અને શું થયું. તો એનો જો દાદા, એટલે એનો અર્થ એવો નથી કે શિવજીને આવું થયું, બ્રહ્માને થયેલો, એનો મોક્ષ બગડી ગયો એટલે એ નરકના કુંડ. ઘણા લોકો આવા માને, કૃષ્ણ ભગવાને પરસ્ત્રીદાર પરદારાનો સંગ કર્યો, રાસે રમ્યાને આવું કર્યું એટલે એ ત્રીજા નરકમાં પડ્યા. શું કીધું? આવું ઘણા કહે છે. બોલો, એ શું કે ખબર? પેલા વર્ણશંકર પાંડવો, કેવા કીધા? વર્ણશંકર પાંડવોએ પૂજ્યો એટલે એ ભગવાન થઈ ગયો. એમ કલંકના, આ કલંકની વાત નથી, આ તો એ સમજાવે છે. એટલે એનો અર્થ એવો નથી કે એનો મોક્ષ બગડી ગયો. સોભરી ઋષિ એ 49 અલા 50 કન્યાઓને પરણ્યા, ઋષિ હતા. માંધાતા રાજાના રાજમાં ગયા, પરણવાની ઈચ્છા થઈ, બધી કન્યાઓને પરણ્યા, બરાબર. તો શું સોભરી ઋષિનો મોક્ષ બગડી ગયો? વચનામૃતમાં લખ્યું છે જેવી ગતિ સોભરીની થઈ એવી એની રાણીઓની થઈ, બરાબર. એ તો એક દ્રષ્ટા, આ દુર્વાસા છે બરાબર, એને ક્રોધ છે, છે ને ક્રોધ. તો એ મુક્ત નહીં એવું કીધું મહારાજ વચનામૃતમાં. પરાશર છે, એકવાર મત્સ્યગંધાને જોયા અને મન ચડી ગયું તો સહી મુક્ત નહીં. એ તો મુક્ત જ છે મહારાજે વચનામૃતમાં કીધું, કારણ કે ભગવાનનો માર્ગ છો ભૂલ્યા નથી, પડ્યા એટલે એકદમ પડી જ ગયા નથી. તરત ત્યાંથી ઊભા થઈને પાટાપિંડી કરીને સાધના બાકી તે પૂરી કરીને પ્રાયશ્ચિત કરીને પાછા ચડી ગયા માર્ગે. બસ આ વાત છે. એટલે ક્યારે એવું ના માનવું કે હું પડી ગયો તે હવે પડી જ ગયો, હવે તો નરકમાં જવાનો નહીં, મને તો હવે તો હું ભગત નથી. એટલે કે આવા મોટા સમર્થ હતા એને પણ ડાગ લાગ્યો. ઇન્દ્ર ચંદ્ર આદ્ય કંઈ સુર અસુર અનેક ઇન્દ્રને લાગ્યો, શરીરમાં 1000 ભગ થયા. તો ઇન્દ્ર કોણ હતો? ભગવાનનો ભાઈ હતો. બોલો, હે ને, ભગવાનના ભાઈ હતા. વામન ભગવાનના ભાઈ જ ને, તો વિચારો. અને છતાંય એને આવું થયું. એ સ્વર્ગનો રાજા ઇન્દ્ર, ચંદ્રને એવું થયું. ચંદ્ર જો, આ ભગવાનને મૂકેલો જ છે ને આ ચંદ્ર,
આટલી ઔષધિઓનું પોષણ કરનારો, શીતળતા વરસાવનારો, નક્ષત્રોનો રાજા કહેવાય એ ચંદ્રએ પણ જો એકવાર એના ઉપર કલંકનો ડાઘ લાગ્યો. સૂર હોય એટલે કે દેવતા હોય, સૂર્ય જેવા સૂર્ય હતા, તમે જો સૂર્ય એનું ઇનામ વચનવિધિમાં એનું ઇનામ આવ્યું. કુંતા માતાને જોયા એ તો અબાળ હતા, બરાબર, શું કહેવાય એને, આ કુંવારા હતા, બરાબર. એને તો ખાલી કસોટી કરવા કે શું કહેવાય આપણે, પેલા ઋષિએ મંત્ર આપ્યા કે ભાઈ સાચા છે કે નહીં તપાસવા માટે. પણ સૂર્યને જ ખબર હોય કે ન હોય કે ના હોય, આખી ધરતીને ઉજાગર કરે છે. પણ એને પણ ત્યારે શુદ્ધ બુદ્ધ ના રહી, ના રહી, લો એમાંથી કર્ણ થયો. કહેવાનો અર્થ કે આવા પ્રકાશમાં ન્યા પણ ક્યાંક અંધારું ઘૂસી ગયું. અસુરમાં તો એવું હોય જ. સૌનું શ્રવણે સાંભળ્યું, બધાની કથાઓ શાસ્ત્રમાં ઋષિમુનિઓએ શાસ્ત્રકારોએ આ કથાઓ હજારો કથાઓ આવી લખી છે, તો એમાં તો શું નિર્ણય નીકળો, કોઈ નિર્દોષ તો દેખાણું નહીં કે ભગવાન એકદમ નિર્વાસની કથા, કાં ઈચ્છા નહોતી, જન્મ્યા ત્યારથી જ બાળ બ્રહ્મચારી. શું જન્મ્યા ત્યારથી જ એને કોઈ જિંદગીમાં ક્યારેય સ્ત્રી શું કહેવાય, પુરુષ શું કહેવાય એને ભાન જ નહોતું. કોઈ દી કોળી બાર દ્રવ્ય કોઈ દી રાખ્યું નહોતું પોતાનું કરીને. ત્રણ દેહથી પર રહી ત્રિગુણાતીત સ્થિતિવાળા હતા, એને જ ભગવાન એના માટે જ અવિતરા એને લઈને જ ધામમાં ગયા, એવી કંઈ કથાઓ છે. એવી છે પણ બહુ ઓછી, વધારે તો વાનર તમે જો, વાંદર એની પ્રકૃતિ કેવી હોય, કેવી ચંચળ, કેવી ચંચળ, કામની પ્રકૃતિ, બરાબર, ચંચળ. રામ કોના માટે આવ્યા હતા, હનુમાન તો એક હતા, શબરી તો એક હતા, ભરત તો એક હતા, બાકી જાજા કોણ હતા, તમે બોલો, હજારોના હજારોની સંખ્યામાં એના બધાનો ઉદ્ધાર કર્યો ને. તો કે છે, કૃષ્ણ કામિની કામવશ થઈ, કૃષ્ણ ભગવાન, બરાબર, આ તો ગોપીઓ તો કેટલી હતી, આ તો 16108 કેટલી, આ પટરાણીઓની વાત છે, કૃષ્ણ કામિની એટલે ગોપીઓ નહીં. પણ અંતે ગોપીઓ, હાલો ને, ગોપીઓએ વિચારી કરીએ તો ગોપીઓએ કામે કરીને જ ભગવાનમાં જોડાઈ હતી ને, કે ભગવાનનું રૂપ જોઈ લખ્યું છે વચનામૃતમાં. મહારાજે પણ કીધું કે ભગવાનમાં હેત થયું પણ કામે કરીને. અને આ તો તમે જો, આ તો હા વિપરીત, કૃષ્ણ ભગવાનની પટરાણીઓ છે દ્વારિકામાં, કૃષ્ણ ભગવાનને વરી છે, બરાબર, હેત તો થઈ જશે ને, પણ ભગવાન કરતા પોતાના પુત્ર એક રાણીનો, કોનો હતો એ, જાંબતીનો સાંભ હતો ને, સામ સામ દીકરો, કૃષ્ણ ભગવાન કરતા રૂપ એનું સારું ઉજળું હશે, થોડો ગોરો હશે, ભગવાન તો થોડા શ્યામ હતા અને આ ગોરો, રૂપ જોયું વધારે, તે બધી સ્ત્રીઓ મેલ ભગવાનને પડતા અને કોને વળગ્યા, સાંભને વળગ્યા, બોલો, રાણીઓ પટરાણીઓ ભગવાનની. એટલે એ લખ્યું કૃષ્ણ કામિની કામવશ થઈ, કામવશ થઈ એમ કીધું, પુત્ર ભાવે સ્નેહ તો હોય જ, એ કોઈ હરખી ઉંમરને તો ભાઈ પ્રમાણે ભાઈનું હેત હોય, એ જુદી વસ્તુ છે, જુદી પ્રકારનું હેત છે. પુત્રપણાનું હેત જુદું છે, પિતા અવતણાનું હેત જુદું છે, બરાબર. પણ આ તો કયું થયું, કામવશ એમ લખ્યું. પટરાણીઓમાં આ દોસ્તો શાસ્ત્રમાં લખાઈ ગયો, ત્યારે યાદવોમાં તો હતું જ શું, જુઓ ને તમે, 56 કોટી યાદવો બધાને ભગવાને છેલ્લે તો બધાને ઉદ્ધાર જ કરવો પડ્યો. કેવી રીતનો કર્યો, યાદવોનો ઉદ્ધાર કેમ કર્યો,
આમ થયું બોલો. એટલે ક્યાં તમે જોવા જાવ એમ, કૃષ્ણકામિની કામવસ્થઈ સુત સાંભ સન્મુખ જોઈ અને અહલ્યા રેણુકા દ્રૌપદી, દ્રૌપદીને ના મૂક્યા. એટલે સ્વામીનો એ કહેવાનો એ આશય નથી, કહેવાનો આશય આખો જુદો છે. આ બધા દોષી છે એવો ઉલ્લેખ નથી, એવો ભાવ કહેવાનો નથી, પણ કંઈક તો હતું જેનાથી મહાભારત થયું. આજે કહે જ છે મોટા મોટા કથાકારો શું કહે છે, જો દ્રૌપદી એટલું જ ન બોલ્યા હોત કે આંધળાના તો નિષ્કુળાનંદ સ્વામીએ તો ત્યાં સુધી લખીને કહ્યું સીતાજી, સતી સીતાજી, જે ભગવાન રામની અર્ધાંગની લક્ષ્મીનો અવતાર કહેવાય, જનક જનકપુત્રી, જનક અલા જગત જનની કહેવાય. શું કહેવાય? તો અંતે સ્વામીએ શું કીધું ખબર છે? વચનવિધિમાં આવે છે ને, શું કીધું અંતે? ઇન્દિરા ખરી. શું અંતે? ઇન્દિરા ખરી. ઇન્દિરા એટલે સ્ત્રી, ભલે એ જગતજનની સીતા, પણ અંતે તો કે જેણે લક્ષ્મણની વાત ન માની, રામની વાત ન માની, હઠાગ્રહ કર્યો અને એ બાર રેખાની બહાર આવી અને ને લક્ષ્મણને રામ તો મારી જ ને મારવા ગયા બરાબર, અને લક્ષ્મણને કહ્યું તું કે તું મૂકીને આવીશ નહીં આને એકલા, અને પેલા મારી ચે માયા રચી, લક્ષ્મણ દોડજે દોડજે, લક્ષ્મણને થયું મારા રામનો અવાજ તો નથી, આ કંઈક માયા છે, એ તો કોઈ દી બોલાવે જ નહીં મને, મારે એને બોલાવવા પડે, એ થોડા મને બોલ. પણ સીતાજી ના સમજી શક્યા કે જાઓ સંકટમાં છે ભાઈ, તો કે ભાઈ ઈ એમ ન જવાનું, મૂકીને ના જાઓ. ત્યારે હું બોલી ગયા, લ્યો તમારું મન બગડ્યું છે, ઈચ્છા બગડી છે તમારું, તમે એમ માનો છો કે રામ મરશે ને સીતા મનને વરશે અને જીભ કરડીને હું મરી જઈશ, પણ તમને તો આવા કડવા વેણ કાઢ્યા. પછી લક્ષ્મણ શું કરે, મજબૂર થઈ ગયા, તો એ રેખા પાછા ખેંચીને ગયા. સીતા જેવા, સીતા જો આવા રેખાઓનું ઉલ્લંઘન કરી નાખતા હોય તેનો અર્થ છે કે સીતાનો મોક્ષ, એટલે હું વૈકુંઠમાંથી કાઢી જ મૂકા આવ, તગડી દીધા રહ્યા જ નહીં હારે, એવો અર્થ નથી, એવો અર્થ નથી. લક્ષ્મણ જતીનો અવતાર કહેવાય, લક્ષ્મણ જતી. રામચંદ્ર ભગવાને કીધું દ્વારે ઉભા રહેજો, મારી આજ્ઞા ના થાય કોઈ પણ હું કહું નહીં ત્યાં સુધી, તમે અહીં મને પૂછવાય ન આવતા, કોઈ પણ આવે રોકી દેજો. ઋષિનું રૂપ લઈને કાળ આવ્યો હતો ત્યાં ચર્ચા કરવા, પણ હવે બધું પૂરું જ કરવું હતું ને, પણ કહેવાનો અર્થ તોય લક્ષ્મણજીએ જો છેલ્લે છેલ્લે આખી જિંદગી આજ્ઞા પાડી, આખી જિંદગી પડછાયો થઈને રહ્યા, 14 વર્ષ સુધી ઊંઘનો ન ત્યાગ જેને કરેલો, જીતેન્દ્રિય નિંદ્રાજીત, તમે વિચાર કરો આવા યતિ પુરુષ જેને કીધા શાસ્ત્રમાં, મહાન વ્યક્તિત્વ, પણ છેલ્લે એ આજ્ઞા લોપીને અંદર આવ્યા અને શરત પ્રમાણે એને દેહ છોડવો પડ્યો. બોલો, રામને છોડીને જવું પડ્યું, કંઈક તો આવ્યું ને. રેણુકા પરશુરામની માતા હતા, જેણે પરશુરામ જેવા અવતારને જન્મ આપ્યો, એ રેણુકા માતાની પણ કથા શસ્ત્રાર્જુનની કથા શાસ્ત્રમાં લખી છે. એકાદી ભૂલ કરી છે ત્યારે જ એના બા એના પતિ જમદગ્ન ઋષિ એનો ત્યાગ કર્યો ને, ત્યાગ કર્યો. બોલો, કંઈક તો શાસ્ત્રમાં કથા આવી લખાયેલી છે. અહલ્યા, અહલ્યા સલ્યા થઈ ગયા, અહલ્યામાંથી એને ખબર તો હતી જ કે મારા ધણી નાવા ગયા છે, જંગલ ગયા છે, હજી આટલા જલ્દી આવે નહીં, અને એનું રૂપ લઈને આવ્યો છે આ, પણ એને પેલો સ્પર્શ થયો અને એ વિહવળ થયા અને શુદ્ધ બુદ્ધ ખોઈ. ભૂલ થઈ ગઈ ને, શાપ દીધો એના ધણીએ, ગૌતમ ઋષિએ, જા નહીતર ઋષિએ અંતર્યામી હતા એ, કઈ જેવા તેવા ગૌતમ ઋષિ જેવા તેવા હતા, જેવા તેવા હતા, જાણે જ ને કે ભાઈ આ તો દોષ પહેલાનો હતો મારો નહીં, પણ તું તો સતી છો, તને તો ખ્યાલ જ છે.
તુંય નો એ કરી શકી અને એ આ સમયે. અને ત્યારે શાપ દી દીધો, જા પથ્થર થઈ જાલો. તે રામે એ પથ્થરનો ઉદ્ધાર કર્યો કે ન કર્યો? છે કે ના આશ્રમમાં ગયા, પગ અડાડ્યો અને અહલ્યા શલ્યામાંથી પાછા અહલ્યા થયા, એનો ઉદ્ધાર કર્યો ભગવાને. જોયું, આવું કર્મ થઈ ગયું હતું તો એ ભગવાનને શરણે ગયા, હાથ જોડ્યા, માફી માગી, મારા ગુના માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ. ભૂલ થવી એટલો ગુનો નથી, પણ ભૂલ કર્યા પછી ભગવાનની આગળ એકરાર ના કરવો, મોટા પુરુષની આગળ એકરાર ના કરવો, એની માફી ના માગવી, કબૂલવી નહીં, એ મોટી ભૂલ છે. એનો ઉદ્ધાર ન થાય જે કબૂલે. આ બધાએ કબૂલ દીધું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે. પછી દ્રૌપદી નહીં પસ્તાવો થયો, આવું નહોતું બોલવાનું, પણ પછી તો મહાભારત ખડું કરવું જ તો ભગવાન. કહેવાનો અર્થ છે સ્વામીનો કે બોલો, ક્યાં એવું જોવા જશો એકદમ જ્યાં દોષ જ ન હોય? નિર્દોષ ન દીઠા કોઈ, પરાશર નારદ શોભરી શનકાદિક જે સુજાણ, વશિષ્ઠ વળી વિશ્વામિત્ર એકલ શૃંગી પ્રમાણ. પરાશરની કથા પેલી મત્સ્યગંધાની છે, નદી પાર ઉતરીને જવું હતું અને એક માછીમારની કન્યા, યુવાન અવસ્થા, અને ઈ પાર ઉતારવા એક હોડીમાં બેઠા અને મન બગડ્યું. તમે જો ધોળે દિવસે તો આ સમજી ગઈ, પેલા ના સમજે? સાંભળો દાદા, આને શું કીધું કે અત્યારે દિવસ છે તો ક્યાંય કોઈ છે નહીં, તો કે આ સૂર્ય દાદા છે ને કે એમ, તો આને પોતાની શક્તિ સામર્થ્ય કેવી? અહીં સ્વામી એ કહે છે કેવા સમર્થ, કોઈ અસમર્થ નહોતા. એણે શું કર્યું? આમ કંઈક જે કંઈ કરી એને મંત્ર ભણીને તે સૂર્યની આગળ વાદળા કરી દીધા, અંધારું કરી દીધું. બોલો, અંધારું કરી દીધું, પણ એની ઈચ્છા મનને ન પાછું વાળી શક્યા, કારણ અંદર અંધારું ભર્યું હતું ને, પરાશર જેવા હતા. પણ એવી પરિસ્થિતિ, એવો સમય, દેશકાળ એવા આવતા હોય છે. ભરતને આવી ગયો, પરાશરને, નારદ જેવા નારદને, શૌભરી શનકાદિક. શનકાદિક તમે વિચારો, અખંડ બાળ બ્રહ્મચારી, 5 વર્ષની જેની ઉંમર, પણ ભગવાનના ધામમાં ગયા, ન્યાય ક્રોધ કર્યો. બોલો એમને, પહેલાં એ તો ન જોવા દીધા, પણ આને પાણી આપી દીધું, જાઓ રાક્ષસ થઈ જાઓ. હિર્યો એ શું ક્રોધ? તો દોષ તો દોષ જ છે. એવી પણ કથા ક્યાંક છે, મને યાદ નથી, પણ અંદર એ આ ચારે ભાઈઓ છે ને, એમાં એકનું બહુ સારું કંઈક જનકના દરબારમાં સન્માન થયું, તો બીજાને અષ્ટાવક્ર ઋષિની કથા જુદી છે, પણ એમાં આનું બહુ સન્માન થયું. આ આ ચારમાંથી સનક, સનંદન, સુજાત એવું ચારનું નામ છે, એમાં એકનું બહુ સન્માન છે, બીજાથી દેખાયું નહીં, ત્યાંને મારવા તૈયાર થયા. બોલો, જીરવી ના શક્યા ઈર્ષાના ભાવે કે જે કાંઈ થયું છે. તો શનકાદિક તો શનકાદિક જ છે, મુક્ત જ છે. આવું થઈ ગયું કારણ કે આ લોક જ એવો છે. લોકમાં આવે એટલે લોકના છાંટા એને ઉડ્યા વગર. સ્વામીએ ત્યાં સુધી લખ્યું હે દાદા કે પરોતભાઈ મુક્ત હતા, આટલી એની ઊંચી સ્થિતિ, સમાધિ નિષ્ઠ હતા ગોવર્ધનભાઈ, તો એ પાછું એને ત્યાં સંતાન તો થયા છે. લોક જ એવો શું કરો, લોક જ એવો થાય જ. એટલે કે છે વશિષ્ઠ જેવા કેવા ઋષિ, જેને રામ, જેના ચરણ ચંપી કરે, રામના ગુરુ કહેવાય એવા વશિષ્ઠ, એમાંય લોભના છાંટા ઉડ્યા. એ કથા એવી છે કે લોભે કરીને એ સ્વર્ગમાં ગયા, ને અહીંનું કંઈક પડતું પેલા રાજાનું યજ્ઞ મૂકીને એક બેનો કરવા ગયા. વિશ્વામિત્ર રાજર્ષિ, આ તો બ્રહ્મર્ષિ હતા. બોલો, વશિષ્ઠ તો પેલા રાજર્ષિ હતા, વિશ્વામિત્ર. કેટલું તપ, કેટલું તપ, પણ ઈર્ષાના વેગમાં પેલાને પાછા પાડવા, હું કંઈક છું તે માનવતી ગયું, કરવા ગયા ગુણ ને આવી ગયો. કંઈક તો આવી જાય કે લીલા ભેગું હુકું હુકા ભેગું લી. એકલ શૃંગી જેવા ઋષિ હતા, જેને સ્ત્રી શું કહેવાય, પુરુષ શું કહેવાય એ ભાન નહોતું. અને એમાંય જો એવો યોગ થયો, પંચવિષયનો જોગ, આ અખાડો જ છે પંચવિષયનો, આ દુનિયા તો, સંસાર તો. એમાં પણ એ કંઈક ને કંઈક
ડાગલ લાગ્યો, કંઈકને કામે રોળ્યા તો કંઈકને લોભે લીધી લાજ, કંઈકને ક્રોધે કાયર કરી રોળ્યા રંકને રાજ, રંકને ના મૂક્યા ને રાજાને ન મૂક્યા. મોટા મોટા રાજાઓ હતા જેને જેને કહેવાય જેના કુળમાં ભગવાનના જન્મ થયા એવા એવા રાજાઓ હતા, પણ છતાંય જો દશરથ રાજા છત્તે દેહ જતા ક્યાં સ્વર્ગે, છત્તે દેહ સ્વર્ગે જતા બરાબર. અને કેવા મોટા ધર્માત્મા, એને છે ને એની રાજમાં એક ઈંટ મૂકવી હોય ને તોય વશિષ્ઠને પૂછીને મૂકતા, પણ છતાંય જો પોતાની રાણી અને એ સંધ્યા સમયે રામનું ભજન મૂકી કંઈ કંઈને મનાવા ગયા, અને એમાં લખ્યું, ચોખ્ખું લખ્યું છે રામાયણમાં, કામાંધ થયા અને એ વિચારી ન શકે ને વરદાન દઈ દીધા, તે કેવું મોત થયું, કેવું મોત થયું જોયું તમે. તો શું દશરથનો મોક્ષ નહોતો થયો? રામે ઉદ્ધાર કર્યો, એના ઘરમાં જન્મ્યા તે તો હા એ થવાનું હતું તે થઈ ગયું, પણ ઉદ્ધાર નથી થયો એવું નથી લખ્યું. ઉદ્ધાર તો અહલ્યાનોય થયો, દ્રૌપદીનોય થયો, રેણુકાનોય થયો, નારદ સૌભરી પૈકી પડી ગયા એટલે કંઈ પતી ગયું એનું ના. આવા મોટા મોટા હતા તો એ થયું, તો આપણે તો એટલા મોટા નથી, તો હિંમત ન હારવી, એમ ન માનવું કે હું આ બગડેલો છું ને આ ભગત થઈ ગયો ને હવે તો હું હાવ હવે મોક્ષ બોક્ષ નહીં થાય, ધામ નહીં મળે. ભૂલ થઈ ગઈ, જેવો તેવો તો આ શરણાગતિ છે, આ શરણાગતિની કથા છે, એટલે આ બધી આ વચનવિધિમાં બધું ન આવે. ત્યાં તો એક ગાન બે ટુકડા પાળવું જ પડે, પણ આજ ભગવાનના ધાર વર્ષ્યા છે, કૃપા કરી છે, જો આપણે એનો કૃપાનો દુરુપયોગ ન કરીએ તો દેશકાળ યોગ્ય કરીને કંઈક થઈ જાય એવું, તો પછી લપસી ના પડવું, પાછું બેઠા થઈ જવું, એવી હિંમત આપવા માટેની આ કથા છે. એવી વાતો અંતરે તોડી કરવો તપાસ, હારવી નહીં હિંમતને, મટવ નહીં હરિદાસ. એમનો માનવું ભગત નથી, એમનો માનવું સાધુ નથી, સાધુ જ છીએ આપણે, ભગત જ છીએ. બાકી હા ઘણી વાર કે ને દેહ દેહનું કામ કરે, મન મનનું કામ કરે, આપણે આપણું કામ કરો, એની પાછળ બહુ પડવું નહીં. એને બહુ છંછેડવા જાઓ ને તો પેલી સ્પ્રિંગ જેવું કામ છે, સ્પ્રિંગને તમે જેટલી દબાવો ને પછી છોડો એટલે એને ચાર ગણી દસ ગણી સ્પીડમાં વધારો ઉછળે, એમ બહુ એની પાછળ પડવું નહીં, બહુ એની પાછળ બહુ દ્રષ્ટિ રાખવી નહીં, ઝીણું ઝીણું બહુ કાંતવું નહીં. હે પેલા ગોળને બહુ ચોડી ચોડીને ચીકણો કરવો, આવું છે ને આવું છે ને, અરે રે હાય હાય આ હા. આમ જોયે ઘણી વાર આ કેટલા ઉપવાસ કર્યા, કેટલા ધારણા પણ સારું, મારાથી કાંઈ થતું નથી, અરે રે હાય હાય મારું હું થાય, તો તું માળા કર, પ્રદક્ષિણા કર, દંડવટ કર, કે કથા વાંચ, કીર્તન ગા, એક સેવા કર, એ તો કરી શકીશ, એ કર, પણ આને બસ એવું કરું તો જ હું એવો કહેવાય. અરે ભાઈ નથી કહેવાવું, નથી એટલું તાકાત બળ નથી, જે બીજું કરવાનું છે તે. પણ આવું થાય કે છે ને લાંબા વાંય ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. એટલે કહેવાનો અર્થ કે જે આપણાથી થઈ શકે એ પ્રમાણે અખંડ કરતું રહેવું, પણ આ દોષાદી ખામું કે આવી રીતનું આમ જોવું, ભગવાનનું શરણું આવી રીતનું ધારીને આવી ભૂલો થતી હોય, માણસ માત્ર ભૂલને પાત્ર અને કંઈક થઈ જાય તો એને કારણે કંઈ ભગવાનનું શરણું મૂકી દેવું નહીં, ભગવાનને છોડીને આગું પાછું થવું નહીં. દેહના દોષો હોય, થોડા મનના દોષો હોય, એને આપણા જીવમાં માની લેવા નહીં. હું કંઈક કરી શકું છું, હું ભગત છું એવો ગર્વ તો રાખવો જોઈએ. હું ભગત છું એ અહંકાર નથી, એ ગર્વ છે. હું કોનો છું, કોને શરણે છું, કોણ મારા ધણી છે, કોણ માલિક છે. ઘણીવાર એમ માને હું લાયક નથી, એલા ભાઈ તું મોક્ષને લાયક નથી, પણ પેલા દેવાવાળા તો લાયક છે ને. દેવાવાળો નથી દુબળો, ભલે આપણે લાયક નથી બરાબર, આપણે પાત્ર ઘણી વખત હું પાત્ર જ નથી, પાત્ર જ નથી, હવે મારું શું થાય. અરે તું પાત્ર નથી પણ પેલા તને પાત્ર બનાવી દે એવા તો સામેવાળા છે ને, એ તો સમર્થ છે ને. આમ આમ ધારે ને મુક્તાનંદ મહારાજે શું કીધું ખબર, મહીસાગર નર્મદાને કાંઠે મહારાજ બેઠા હતા ટીમણ કરવા માટે, બાજુમાં તુંબડી હતી, મહારાજે હાથમાં લીધી, મુક્તાનંદ સ્વામી બાજુમાં બેઠા હતા. મહારાજ કે સ્વામી તમારા બહુ તમારા વખાણ થાય સત્સંગમાં, બધાય તમારા બહુ આમ બહુ મોટા સ્વામી, બહુ મોટા તમારા બહુ ગુણ ગવાય છે.
તો એ વાત તમારામાં શું ગુણ છે, વાત તો કરો. આ તુંબડી ફૂટી જાય તો હાજી કરતા આવડે? સ્વામી કહે, મહારાજ હું તો નગણી નાર તોય તમારી. આવા મોટા સંતો જેમાં દોષ નામનો ક્યાંય છાંટો નહોતો, બરાબર, કાંઈ નહોતું, એકદમ જેવા ભગવાન એવા હતા, બરાબર. છતાંય બધાએ એકરાર કર્યો. બ્રહ્માનંદ સ્વામી કહે, જેવો તેવો તો એ પુત્ર તમારો અણસમજો અહંકારી. એમાં શું અહંકાર હતો? પ્રેમાનંદ સ્વામી કીધું, કડવી તુંબળી, હે, ઉગી ઉકરડાની માય, પંખીડા સંતેશો દેશો મારા નાથને. કેવું? કડવી તુંબડી તો એ પાછી ઉગે ઉખરડાની માય. હવે એની શું કિંમત હોય? મુક્તાન સ્વામી કે, હું છો નગણી નાર તોય તમારી, તમે ગુણસાગર ગોપાળ દેવ મોરારી. બધાએ સંતોએ આવું કીધું, અમે તો આવા છીએ, અમે તો આવા છીએ. અમે જોયું તમે તો, આપણે તો છીએ જ એવા, તો કહેવા હું વાંધો. પણ તોય આપણે એવા એવા છે ને કે નથી બોલાતું, બોલો. એટલે કે છે, અહીંયા ભલે દોષ હોય પણ દાસત્વપણું ન જવું જોઈએ. દાસત્વ તો બહુ મોટો ગુણ, એ તો રાખવું જોઈએ, ત્યારે જ શરણાગત કહેવાય. હે, છાતી કાઢીને આંખો કાઢીને વાતો કરે તો કંઈ શરણાગત કહેવાય? એટલે દાસભાવ દીનભાવ રાખવો અને હરિદાસ થવું, ચડે તે પડે ખરા. સ્વામી શું કહે છે, ભલે આપણે પાત્ર ન હોય પણ સામેવાળા તો એવા સમર્થ ધણી છે ભાઈ, ધીંગા ધણી છે, એ મેલશે ને એ તો ઉપાડી જ મૂકશે. ચડે તે પડે ખરા, બેસે ઉજળે વળી ડાગ, ધોળું હોય સરસ મજાનું. ઘણા લોકો કે આ ઘડીએ ઘડી આવું પેપરમાં આવે ને મીડિયામાં આવે, ફલાણું ટીકાણું આ બધું આવે. અરે ભાઈ, ચોખ્ખો જભ્ભો તમે પહેર્યો હોય એમાં બે ચાર કાદના છાંટા ઉડે તો તરત જ ઉપસી આવે ને. પણ હાલું કધોણિયું થઈ ગયું હોય, મેલું એવું ઘાંચીને ગાણીએ જૂતેલા હોય ને, એમાં કેવી પિચકારીઓ વાગતી હોય ને, આખું હાવ કાળું કાળું મેસ થઈ ગયું હોય, ઓઇલવાળા કપડાં હોય ને, એમાં બે ચાર ઠાટા પડે તો દેખાય? સ્વામિનારાયણ સંપ્રદાય તો ઉજળો સંપ્રદાય ભાઈ, એકદમ ધોળો. એમાં ક્યાંક છે જ ક્યાંક કોઈક આમ તેમ ફરે ને કરે ને તો તરત એ બહાર ઉપસી આવે, કારણ કે આ ધોળું શુદ્ધ છે, ઉજળું છે, એટલે ડાક દેખાય. એનાથી કંઈ એવું ન માની લેવું ને કે આ બધા આ બધું શું કહેવાય, વાંજીઓ થઈ ગયો સંપ્રદાય, હવે તો કોઈનો મોક્ષ જ ન થાય, કોઈ એવા છે જ નહીં, હે, હવે બધા વયા ગયા. હજી છે, મહારાજ કહે, આ જીવને મનુષ્ય દેહ લે આવે છે ત્યારે ભગવાનને, ભગવાનના અવતાર, ભગવાનના મોટા પુરુષો ધરતી પર અવશ્ય વિચરણ કરતા હોય એનો જ્યારે આ જીવને આશરો થાય છે, એને શરણે જાય છે, ત્યારે આ જીવનો ઉદ્ધાર. બસ આ જ છે, આટલી જ વાત, મોક્ષ તો આટલી જ વાતમાં છે. નિષ્કુળાનંદ કે, ન એ નવું નથી એમ સમજો સુભાગ. આ કાંઈ નવું નથી, માટે હિંમત રાખવી, પાછા પડી ના જવું. ક્યારેક દેહના દોષ જોઈને, ક્યારેક મનના દોષ, ઇન્દ્રિય અંતકરણના દોષ જોઈને હિંમત હારવી નહીં અને પોતાના પંથેથી પાછું પડવું નહીં. પોતાની મંજિલ તરફ જે રાહ છે બસ એમાં અવિરત ચાલ્યા જ કરવું. પડી જાય, ભૂખ લાગે, અશક્તિ આવી જાય, ફરી થોડીક વિટામિનની ગોળીઓ લઈ લેવી, 12 ને વિટામિન ડી ને સી ને જે લેવી પડે તે, કેલ્શિયમ ને બધી લઈ લેવી. એમ જ્યાં એ કઈ ગોળીઓ, આ બધી, હા, આ ગોળીઓ જ આ ચાલુ જ છે. આ કથારૂપી ગોળી, કીર્તનરૂપી ગોળી, હરિનામરૂપી ગોળીઓ લીધા કરીને ચાલ્યા કરવાનું છે. હિંમત ન હારવી, હરિનું બળ રાખવું, એટલી વાત સ્વામીએ કરી છે. 6 કડવાની કથા પૂરી થઈ. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ.